આગળ વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ધાનેરા વિસ્તારમાં આરટીઓ અધિકારીની લુખ્ખી દાદાગીરી સામે આવી હતી. આરટીઓ અધિકારી દ્વારા ધાનેરા વિસ્તારના વાહન ચાલકોને રોકી રોપ જમાવતા નજરે ચડ્યા હતા. જે વાહન ચાલક ચૂંટણીમાં ગાડી બાંધવાની ના પાડે તેની ગાડી ડિટેન કરવાની અને મેમો આપી ધમકી આપી ગાડીઓ ચૂંટણીમાં બાંધી હતી. સમગ્ર બાબતે વાહન ચાલકો દ્વારા મીડિયાને જાણ કરાતા મીડિયા ઘટના સ્થળે આવી પહોંચતા અધિકારીઓ ત્યાંથી ઊભી પૂછડીએ ભાગ્યા હતા. લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે તમામ પક્ષના નેતાઓ ચૂંટણી જીતવા માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે, ત્યારે કેટલાક ઉચ્ચ કક્ષાના અધિકારીઓ નેતાઓની મહેનત ઉપર પાણી ફરાવતા જોવા મળી રહ્યા છે. ધાનેરાના સામરવાડા ગામ પાસે આજે એક આરટીઓ અધિકારી ગાડી નંબર GJ18G11 લઈને ઊભા હતા અને જે વાહન ચાલક ત્યાંથી પસાર થાય તેને ધાક ધમકી આપતા હતા અને જણાવતા હતા કે તમારી ગાડી ચૂંટણીમાં બાંધવી પડશે અને જો કોઈ વાહન ચાલક ગાડી બાંધવાની ના પાડે તો તેને ગાડી ડિટેન કરવાની અને મેમો આપવાની બીક બતાવી ગાડીઓ ચૂંટણીમાં બાંધી હતી. સમગ્ર બાબતે વાહન ચાલકો દ્વારા મીડિયાને જાણ કરાતા મીડિયાની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ત્યાં જઈ જોયું તો એક અધિકારી ગાડી લઈને ખાખી વર્દીનો ખોફ વાહન ચાલકોને બતાવી રહ્યા હતા અને કેમેરા જોઈ તેમની નેમ પ્લેટ પણ સંતાડી દીધી હતી, માટે તેમને તેમની ઓળખ થતી ન થાય સમગ્ર ઘટના કેમેરામાં કેદ કરતા અધિકારીઓ ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. આમ તો આરટીઓ અધિકારી તેમની દાદાગીરીથી વાહન ચૂંટણીમાં બાંધી સરકારની આબરૂના ધજાગરા ઉડાવી રહ્યા છે, ત્યારે હવે જોવાનું એ રહે છે કે સરકાર આ અધિકારીઓ સામે શું પગલાં ભરે છે, તે તો સમય જ બતાવશે. સુરેશ ગલચર, ZS TV, બનાસકાંઠા.